હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું પૌવામાંથી એક નવા જ જાતનો નાસ્તો જે આનાથી પહેલાં તમે ક્યારેય નહીં બનાવ્યો હોય એ વાતની હું ગેરંટી આપું છું, કારણ કે આ યુટ્યુબ પર પહેલી વાર છે। રોજ સાંજે શું બનાવવું એ સવાલ દરેકને હેરાન કરે છે, તો ડિનરમાં તમે પૌવામાંથી બનાવેલો આ ટેસ્ટી નાસ્તો ટ્રાય કરી શકો છો। ખાવામાં ટેસ્ટી હોવાને સાથે જ આ નાસ્તો ઘણો હેલ્ધી પણ છે, કારણ કે આપણે એમાં ઘણા બધા વેજીટેબલ્સનો યુઝ કરીએ છીએ। એકદમ ઇન્સ્ટન્ટ 10 થી 15 જ મિનિટમાં બની જતો આ નાસ્તો છે અને ફક્ત 2 ચમચી તેલનો યુઝ કરીને બનશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1 કપ જેટલા એટલે કે ગ્રામમાં 50 ગ્રામ જેટલા પૌવા ઉમેરી દઈશું। 200 ml વાળો 1 કપ ભરીને અહીંયા મેં પૌવા લીધા છે। એક વખત આપણે એને બરાબર ધોઈ લઈશું, જેથી એમાં જે કંઈ પણ પાવડર કે કચરો હોય એ નીકળી જાય। પૌવા આપણે અહીંયા જે બટાકા પૌવા બનાવવાના પૌવા આવે છે એ લેવાના છે। તો એકવાર આ રીતે ધોયા પછી પૌવાનું બધું જ પાણી આપણે નિતારી લેવાનું છે। તો પૌવાનું બધું પાણી અહીંયા મેં નિતારી લીધું છે। હવે આપણે એની અંદર સાફ પીવાનું પાણી ઉમેરીને ફક્ત 2 મિનિટ સુધી એને પલળવા દઈશું। પૌવા ડૂબી શકે એટલું આપણે પાણી ઉમેરવાનું છે। તો 2 મિનિટ પછી આપણે એક ગળણીની અંદર બધું જ એનું પાણી નિતારી લઈશું, કારણ કે આપણે એને મિક્સરમાં ક્રશ કરીને પેસ્ટ બનાવવાની છે। તમે ચાહો તો આ જ પાણીની સાથે એને મિક્સરમાં ક્રશ કરી શકો છો, પણ હું બીજું પાણી ઉમેરીને એને ક્રશ કરીશ। અહીંયા મેં એક નાનો મિક્સર જાર લીધો છે, એની અંદર આપણે બધા જ પલાળેલા પૌવા ઉમેરી દઈશું, કારણ કે અહીંયાની ક્વોન્ટિટી ઓછી છે એટલે હું નાનો જાર યુઝ કરું છું। જો તમે વધારે ક્વોન્ટિટીમાં નાસ્તો બનાવતા હોય તો તમારે મોટો જાર યુઝ કરવો, નહીં તો બધું જ ઉભરાઈને બહાર આવશે। તો અડધો કપ જેટલું પાણી ઉમેરીને આપણે એને પીસી લઈશું। તો પીસ્યા પછી આપણે એક બાઉલની અંદર બધી જ પૌવાની જે પેસ્ટ છે એ કાઢી લેવાની છે। અહીંયા તમે જોઈ શકો છો બધી જ પેસ્ટ મેં કાઢી લીધી છે। હવે આપણે એની અંદર એડ કરીશું 1/4 કપ જેટલો એટલે કે ગ્રામમાં 20 ગ્રામ જેટલો બેસન, 1/4 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું, ગ્રામમાં 25 થી 27 ગ્રામ જેટલો થાય છે અને ચોખાના લોટથી આ નાસ્તો એકદમ ક્રિસ્પી બનશે, તો એ તમારે ચોક્કસ ઉમેરવો। 1/4 કપ જેટલો ઝીણો રવો ઉમેરીશું, ગ્રામમાં માપશો તો 35 ગ્રામ જેટલો રવો થાય છે। 2 ટેબલસ્પૂન જેટલું ખાટું દહીં ઉમેરીશું, 2 ટેબલસ્પૂન જેટલા આપણે ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરીશું, 2 મોટી ચમચી જેટલા। 2 ટેબલસ્પૂન જેટલી આપણે છીણેલી દૂધી ઉમેરીશું। શાકભાજી તમારે જે કંઈ પણ લેવા હોય તમે તમારા અકોર્ડિંગ આમાં વત્તા ઓછા લઈ શકો છો। 1/4 કપ જેટલી એટલે કે પા કપ જેટલી છીણેલી ગાજર ઉમેરીશું। 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું, અહીંયા મેં પોણા ચમચી મીઠું ઉમેર્યું છે। 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું। એક મોટી સાઇઝનું લીલું મરચું ઝીણું સમારીને એડ કરીશું અને હવે આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ કન્સિસ્ટન્સીનું ખીરું બનાવીશું। તો અહીંયા મેં 1 કપ એટલે કે 200 ml જેટલું ટોટલ પાણી લીધું હતું, એમાંથી અત્યારે અડધો કપ એટલે કે 100 ml જ પાણી ઉમેર્યું છે। પહેલાં આપણે બરાબર મિક્સ કરીને જોઈ લઈએ, જો આપણને ખીરું ગાઢું લાગશે તો બીજું પાણી ઉમેરીશું। હજી પણ ખીરું મને ગાઢું લાગે છે તો થોડુંક પાણી બીજું ઉમેરીશું। ટોટલ 3/4 કપ એટલે કે પોણો કપ પાણી આપણે યુઝ કર્યું છે 1 કપમાંથી, અને 1/4 કપ પાણી બચી ગયું છે। હવે બીજું પાણી ઉમેરવાની જરૂર નહીં પડે। અને હળદર આની અંદર હું નાખવાનું ભૂલી ગઈ હતી, તો આ સ્ટેજ ઉપર આમાં હું અડધી ચમચી હળદર ઉમેરી છું। તમે જ્યારે બીજા મસાલા કરતા હોય ત્યારે જ એમાં હળદર ઉમેરી દેવાની છે, આનાથી કલર એનો એકદમ સરસ આવશે। તો બધા આપણે આમાં રૂટીન મસાલા જ ઉમેર્યા છે જે દરેકના ઘરમાં હોય જ છે। તો ખીરુંની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો, અહીંયા એકદમ પરફેક્ટ છે। આ રીતની મીડિયમ કન્સિસ્ટન્સી હોવી જોઈએ। હવે આપણે એને 10-15 મિનિટનું રેસ્ટ આપી દઈશું, જેથી જે રવો ઉમેર્યો છે એ સરસ ફૂલી જાય। 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી પ્લેટ ખોલી લઈશું અને ખીરુંને ચેક કરી લઈશું। તો તમે જોઈ શકો છો રેસ્ટ આપ્યા પછી થોડું ગાઢું થઈ ગયું છે। જો રેસ્ટ આપ્યા પછી તમને ખીરું પતલું લાગે તો 2 ચમચી ચોખાનો લોટ કાં તો રવો ઉમેરી શકો છો। હવે આપણે એમાં બસ 2 ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીશું। સોડા જે છે રેસ્ટ આપ્યા પછી છેલ્લે જ ઉમેરવાનો છે, નહીં તો જે નાસ્તો છે તમારો એ બરાબર બનશે નહીં, ફૂલશે નહીં। અને સોડા ઉમેર્યા પછી ખીરુંને બિલકુલ રહેવા પણ નથી દેવાનું, તરત જ એને યુઝ કરી લઈશું। તો ગેસ ઉપર અહીંયા મીડિયમ સાઇઝનું એક નોનસ્ટિક પેન ગરમ કરીને એમાં 1 થી 1.5 ચમચી તેલ ઉમેરીશું। તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું, 5 થી 6 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને પેનનું હેન્ડલ પકડીને વઘારને આપણે આ રીતે આખા પેનમાં ફેલાવી દઈશું। હવે આપણે જે ખીરું બનાવ્યું હતું એ આપણે પેનમાં ઉમેરવા પહેલાં એકવાર બરાબર મિક્સ કરી લઈશું, એ પછી જ એને પેનમાં એડ કરવાનું છે। તો અહીંયા હું 2 થી 2.5 મોટા લીડલ ભરીને ખીરું આમાં એડ કરું છું। તમારે તમારા પેનની સાઇઝના હિસાબથી ખીરું એડ કરવાનું છે। તો થોડુંક આપણે એને પેનમાં ફેલાવી લઈશું અને ઢાંકીને ધીમા તાપે જ્યાં સુધી નીચેથી એ બ્રાઉન ના થાય અને ઉપરથી થોડું સુકાય નહીં ત્યાં સુધી એને કૂક થવા દઈએ। 3 થી 4 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું। મેં કાચનું જ લીડ કવર કર્યું હતું, જેથી મને દેખાય કે ઉપરથી સુકાયું છે કે નહીં।
હવે આપણે બીજી બાજુ એને ફેરવવાનું છે, તો પહેલાં ગેસ બંધ કરી લઈશું અને પ્લેટ લઈને આપણે પ્લેટને આ રીતે પેન પર મૂકીને પેન અને પ્લેટ બંનેને સાથે જ સીધા કરી લઈશું. જો તમે ગેસ બંધ કરવાનું ભૂલી ગયા તો નીચેથી તમારો હાથ દાઝી જશે. તો ગેસને હવે ફરીથી ચાલુ કરીને પેનમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરીને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે સાવધાનીથી આપણે ફરીથી એને પેનમાં એડ કરી દઈશું. જે બાજુથી એ કાચો હોય એ સાઈડ આપણે નીચે રાખવાની છે અને ઢાંકીને 6 થી 7 મિનિટ ફરીથી એને ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈએ. બીજી બાજુ બીજો પણ મેં બનાવવા મૂકી દીધો છે. 6 થી 7 મિનિટ પછી આપણો પૌવાનો નાસ્તો બનીને તૈયાર છે. તમે આને પૌવાનો હાંડવો પણ કહી શકો છો. હું તમને ઊંધો કરીને પણ બતાવું છું કે નીચેથી પણ સરસ કૂક થયો છે. તો સેમ આ જ રીતે બીજા ગેસ ઉપર બીજા પેનમાં પણ મેં હાંડવો બનાવી લીધો છે, કારણ કે આપણે જે સોડા હતો એ બધા જ ખીરુંમાં એડ કર્યો હતો, એટલે બંનેને મેં સાથે જ બનાવી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ પૌવાના નાસ્તાને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.